जय श्री कृष्ण विद्यार्थी मित्रों, जवाहर नवोदयना वर्गमां आप सौનું हार्दिक स्वागत छे। અને હવે આપણે ભણવાના છીએ પાઠ નંબર 1 ચેપ્ટર નંબર 1 માં સ્વાધ્યાય। આગળના વિડિયોમાં આપણે ચેપ્ટર નંબર 1 નો શરૂઆત આપણે નમૂનાના પ્રશ્નો જોયા હતા અને હવે આપણે ભણશું સ્વાધ્યાયના પ્રશ્નો। તો આપણે કરવાનું છે શું, તો કે આ પ્રશ્નોમાં આપણે આકૃતિ આપી છે 4, એમાંથી 4 આકૃતિમાંથી 3 સરખી હશે અને એક અસમાન એટલે કે અલગ હશે। તો આ અસમાન આકૃતિને શોધવાની છે અને પ્રશ્નની બાજુમાં એક બોક્સ હશે, તો બોક્સની અંદર તમારે લખવાનું છે કે કઈ આકૃતિ અલગ છે, કઈ આકૃતિ અલગ છે। 3 આકૃતિ સરખી હશે ને એક આકૃતિ અલગ હશે। ચાલો તો આ પહેલી આકૃતિ જોઈએ તો ઊભી લાઈન વાળી આપણી પાસે 2 આકૃતિ છે। ચાલો મેં દોર્યા આ રીતના, આ ભરેલા ટપકા છે અને આ ખાલી ટપકા છે। એ જ રીતે ત્રીજામાં આ ભરેલા ટપકા છે અને આ ખાલી ટપકા છે। હવે જો આ બીજામાં અને ચોથામાં લાઈન કેવી છે, આડી છે, તો એને ઊભી કરવી હોય તો આ આખા પન્નાને આપણે આમ કેટલા ખૂણે ફેરવીશું, 90 ના ખૂણે। સમજાણું? તો હું આને ફેરવીશ કેટલા ખૂણે, 90 ના ખૂણે। આને પણ ફેરવીશ કેટલા ખૂણે, 90 ના ખૂણે। ફેરવી નાખું એટલે આડી લાઈન કેવી થઈ જશે, ઊભી થઈ જશે અને અહીંયા આવશે તમારું ભરેલું ટપકું અને અહીંયા 2 ખાલી ટપકા। રેડી? સેમ ટુ સેમ આપણે ચોથામાં જોશું। ચોથામાં આપણે 90 ના ખૂણે ફેરવશું તો આ 2 બાજુ ભરેલું ટપકું આવશે અને આ 2 બાજુ ખાલી ટપકું આવશે। હવે તમે આખી આકૃતિઓમાં જોશો તો આ આકૃતિ અને આ આકૃતિ સરખી લાગે છે, પરંતુ આ આકૃતિ એક અલગ લાગે છે। કેમ? તો એમાં ડાબી બાજુ ભરેલું ટપકું ઉપર છે અને જમણી બાજુ ભરેલું ટપકું નીચે છે, એટલે એ અલગ છે। બાકીના બધામાં ભરેલા ટપકા કઈ બાજુ છે, જમણી બાજુ ઉપર અને ડાબી બાજુ નીચે છે। સમજાઈ ગયું? તો આ કઈ આકૃતિ અલગ છે, ત્રીજી। તો આપણો જવાબ આવશે 3। કયો? 3। હવે આગળ જોઈએ બીજામાં। તો બીજામાં તમે જોવો તો એકદમ સરળ છે આકૃતિમાં, બહુ કઈ વધારે વિચારવા જેવું નથી। તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે બધામાં તીરની નિશાની ક્યાં તરફ છે, બહારની તરફ છે, પણ આ એકમાં તીરની નિશાની બહારની તરફ છે, એકમાં અંદરની તરફ છે। તો પહેલા બીજા ત્રીજામાં પહેલી બીજી ત્રીજી સરખી છે, કેમ કે એ 3 માં તીર કઈ તરફ જાય છે, બહાર તરફ જાય છે। આમાં પણ તીર કઈ તરફ જાય છે, બહાર તરફ જાય છે, કેન્દ્રથી બહારની તરફ જાય છે। પણ આમાં તીર ક્યાં આવે છે, એક બહાર જાય છે, એક અંદર જાય છે, એટલે આ ત્રીજી આકૃતિ અલગ છે। તો આપણો આન્સર કયો આવશે, આપણે બોક્સની અંદર કયો લખશું, 3 આપણો અલગ આકૃતિ વાળો જવાબ। સમજાય છે ને? બરોબર ધ્યાન આપજો, બહુ મજા આવશે અને પ્રેક્ટિસ કરજો। આપણે નવોદયની પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ લાવવાના છે। ચાલો હવે આપણે જોઈએ ત્રીજો સવાલ જોવાનો છે। તો ત્રીજા સવાલમાં શું છે, ત્રીજો સવાલ જો ધ્યાનથી નહીં જોવો ને તો નહીં આવડે। હા, એનું કારણ છે આમાં છે ને મોટા ભાગનું બધું સરખું જ છે, તો અલગ શું છે અંદરનું જોવાનું આકૃતિમાં। તો આકૃતિમાં જોવાનું કે આ ખૂણો જોવો, અહીંયા છે એટલો જ અહીંયા છે, એટલો જ અહીંયા છે, પરંતુ આમાં ખૂણો થોડો કેવો છે, નાનો છે। તો આમાં પાછળની સાઈડમાં ખૂણો થોડો કેવો છે, નાનો છે, એટલે કે આ પાખ્યા થોડાક સાંકડા છે, એટલે આપણી આ આકૃતિ અલગ થશે। બાકી બધામાં ખૂણો માપ સરખો છે। તો આમાં આપણો જવાબ આવશે 3। રેડી? હવે ચોથી આકૃતિ જોઈએ આપણે।
ચોથી આકૃતિમાં જોશો તો તમને શું લાગે છે? બધી આકૃતિમાં સરખું શું છે? તો બધી આકૃતિ જો કેટલી લાઈન થી બની છે? 1 2 3 4. આ આકૃતિ કેટલી લાઈન થી બની છે? 1 2 3 4. આ આકૃતિ કેટલી લાઈન થી બની છે? 1 2 3 અને 4. આમાં કેટલી લાઈન થી આકૃતિ બને છે? 1 2 3 4 અને 5. તો આમાં 4 લાઈનો છે. આમાંય 4 લાઈન થી આકૃતિ બની છે. આમાંય તે 4 લાઈન થી આકૃતિ બની છે. પરંતુ આ છેલ્લી ચોથી આકૃતિ છે એ 5 લાઈન થી બની છે. એટલે એ અલગ છે. તો કઈ અલગ આવી વિદ્યાર્થી મિત્રો? ચોથી. સરખી કઈ છે? પહેલી, બીજી, ત્રીજી કેવી છે? સરખી છે. તો આપણો જવાબ કયો આવશે? ચોથી આકૃતિ અલગ છે. પછી પાંચમામાં જોઈએ. પાંચમામાં જુઓ તો એક વિકર્ણ આખો અહીંયા છે, બીજો વિકર્ણ અડધો છે. આમાં એક વિકર્ણ આખો છે, એક અડધો છે. આમાં પણ એક વિકર્ણ આખો છે અને એક વિકર્ણ અડધો છે. પરંતુ આમાં પેલો વિકર્ણ આખો છે અને બીજો વિકર્ણ આખો છે. તો કઈ આકૃતિ અલગ આવી? તો આ 3 સરખી કહેવાશે અને ચોથી આકૃતિ કેવી લાગશે? અલગ. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? હવે આપણે જોશું છઠ્ઠો. તો છઠ્ઠામાં અલગ શું લાગે છે? આ તો બહુ સહેલું છે. જો આમાં ઉપર ત્રિકોણ અણીવાળો ભાગ છે, આમાંય ઉપર અણીવાળો ભાગ છે, આમાંય ઉપર અણીવાળો ભાગ છે. પણ આ એક આકૃતિ એવી છે કે જેમાં ઉપર અણીવાળો ભાગ નથી. સમજાઈ ગયું? તો પહેલીમાં અણીવાળો ભાગ, બીજીમાં અણીવાળો ભાગ, ચોથીમાં અણીવાળો ભાગ, પણ ત્રીજીમાં નથી. તો ત્રીજીમાં માથું કેવું છે? રાઉન્ડમાં છે ને? વક્ર આકાર છે. આવો વક્ર આકાર છે. અને આ બધામાં જો અણી છે માથા ઉપર છે. તો કઈ આકૃતિ અલગ થઈ આપણી? ત્રીજી. તો આપણો જવાબ આવશે કઈ આકૃતિ? ત્રીજી આકૃતિ આવશે. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો સાતમો. બરોબર સમજાય છે ને? મજા આવે એવું છે? ચાલો સાતમો જોઈએ. તો સાતમો તો બહુ મજા આવે એવો છે. સરળ, એકદમ સહેલો. કેમ? તો કે આ જમીન ઉપર ચાલતું વાહન છે, આ જમીન પર ચાલતું વાહન છે અને આ જમીન પર ચાલતું વાહન છે. આ એક જ એવું છે કે જે પાણી પર ચાલતું વાહન છે. તો અલગ ફટાફટ ખબર પડી જશે કે આ ત્રીજો આન્સર છે એ અલગ છે. આપણો જવાબ છે 3. પછીના આઠમામાં જોઈએ. તો આઠમામાં પાછું તમારે ફેરવવાનું થશે વિદ્યાર્થી મિત્રો. ફેરવીએ. ચલો આપણે બધી હોડીને ફેરવીને ગમે એમ કરીને સીધી કરવાની છે. ચલો તો સીધી કરીએ. આ હોડી તો સીધી જ છે. ઓકે, આ હોડી તો સીધી જ છે. આપણે દોરીને બતાવી દો. તો આ હોડી તો સીધી જ છે. પણ આ હોડીને હું પેલા આટલું ફેરવું, અહીંથી લઈને પેલા આટલું ફેરવું, તોય તે સીધી નહીં થાય. મારે આટલે સુધી ફેરવવી પડશે. કેટલા ખૂણે? 180 ના ખૂણે. 180 ના ખૂણે હું ફેરવીશ એટલે હોડી થઈ જશે સીધી. આ રીતે સમજાઈ ગયું? તો હોડી થઈ ગઈ સીધી. એનું આ ભાગ સઢ વાળો ભાગ છે એ ઉપર ડાબી બાજુ આવશે. હવે આ હોડીમાં જુઓ, આ હોડીને સીધી કરવી હોય તો મારે શું કઈ બાજુ ફેરવવી પડશે? અહીંથી આ બાજુ કેટલા ખૂણે ફેરવવી પડશે? 90 ના ખૂણે ફેરવવી પડશે. એટલે એ હોડી પણ થઈ જશે સીધી. તો એ ત્રણ હોડીમાં ડાબી બાજુ સઢ વાળો ભાગ છે, પણ આ ત્રીજી હોડીમાં જુઓ કઈ બાજુ સઢ વાળો ભાગ છે? જમણી બાજુ. તો આમાં સઢ વાળો ભાગ ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ. પણ ત્રીજી હોડીમાં સઢ વાળો ભાગ છે જમણી બાજુ.
એટલે આપણો જવાબ આવશે જમણી બાજુ ત્રીજો. બરોબર. તો ત્રીજી આકૃતિ અલગ અલગ છે. સમજાય છે? હવે આપણે જોશું 9મો દાખલો. તો 9મા સવાલમાં શું આપ્યું છે? બરોબર ધ્યાન આપજો. જો હવે તો 9મા સવાલમાં આપણે ગમે એમ કરીને ટપકાને ઉપર લાવવાનું છે. સમજાણું? ચાલો. તો જ્યારે હું ફેરવીને ટપકાને ઉપર લાવીશ તો આમાં જુઓ, આ ટપકું ઉપર જ છે પણ એ ટપકાને મારે અહીંયા ડાબી બાજુ ભેગું કરવું છે. જ્યાં સુધી આ ડાબી બાજુ ભેગું ન થાય ત્યાં સુધી હું આકૃતિને ફેરવા રાખીશ. તો આને મારે કેટલું ફેરવવું પડશે? આ ટપકાને ડાબી બાજુ લઈ આવવા માટે આને હું આમ ફેરવીશ. કેટલા ખૂણે? 90 ના ખૂણે. એટલે આકૃતિ થઈ જશે ડાબી બાજુ ટપકાવાળી. અહીંયા ટપકું આવી ગયું તો આમાં તે ટપકું ને આવી જવું પડે. 90 ના ખૂણે ફેરવું એટલે ટપકું આવી ગયું. આમાં મારે કેટલું ફેરવવું પડશે? તો અહીંથી શરૂ કરી 180 ના ખૂણે ફેરવીશ. બરોબર. 90 નહીં, સોરી, કેટલા? 180 ના ખૂણે. 180 નહીં, 90 ફેરવશો એટલે થઈ જ જશે. પણ ટપકું કઈ બાજુ આવે છે જોઈએ. તો હું આને 90 ના ખૂણે ફેરવું છું. બરોબર. તો આ આકૃતિને 90 ના ખૂણે ફેરવું એટલે આકૃતિ આવી રીતે થાય કે ટપકું આવશે અહીંયા. પછી પાછું આ આકૃતિને આપણે ફેરવીએ 90 ના ખૂણે તો ટપકું ક્યાં આવી જશે? અહીંયા. સમજાણું? હવે આપણે ટપકું ડાબી બાજુ જોતું હતું તો ગમે એમ કરીને ડાબી બાજુ ભેગું કરવા માટે આ ત્રીજી આકૃતિને પાછું મારે કયા ખૂણે ફેરવવું પડશે? 90 ના ખૂણે. પાછું 90 ના ખૂણે ફેરવીશ એટલે ટપકું અહીંયાથી નીકળીને ક્યાં આવી જશે? અહીંયા. પણ ટપકાની બાજુમાં ચોકડી આવી પડે. અહીંયા ટપકાની બાજુમાં શું છે? ચોકડી. અહીંયા તે ટપકાની બાજુમાં તરત જ શું આવશે? ચોકડી. પરંતુ અહીંયા જ્યારે તમે 90 ના ખૂણે ફેરવશો આકૃતિને એટલે તમે જાતે ફેરવીને જોઈ લેજો. અહીંયા ટપકાની બાજુમાં શું આવશે? રાઉન્ડ આવશે. આમાં અહીંયા રાઉન્ડ આવશે પણ ત્રીજી આકૃતિમાં, ચોથી આકૃતિમાં ચોકડી અહીંયા આવશે. જ્યારે તમે ટપકું ડાબી બાજુ ભેગું કરો છો ઉપરની સાઈડ ફેરવી તો ગમે એમ ફેરવીને ટપકાને ક્યાં લાવવાનું છે? આ પોઝિશનમાં લાવવાનું છે. તો બધામાં ટપકું ઉપરની સાઈડ ડાબી બાજુ આવી ગયું છે પરંતુ એકમાં નથી આવ્યું. કેમાં? સોરી, બધામાં આવી ગયું, ચારે ચાર. પણ આકૃતિ જોવા ગયા તો કઈ આકૃતિ સરખી લાગી છે? તો કે આ પીળા કલરની બધી આકૃતિ સરખી લાગી મને. આ આકૃતિ સરખી લાગી પણ ફેરવા પછી મને આ ચોથી આકૃતિ અલગ લાગે છે. લાગે છે કે નથી લાગતી? હા. તો આપણો જવાબ કયો આવશે? 4. રેડી. પછીનો પ્રશ્ન છે 10મો. તો 10મો તો બહુ સિમ્પલ છે. જો જેવી બહારની આકૃતિ હોય તેવી અંદર છે. હા, આમાં 12 છે એવી અંદર છે, આમાં 12 છે એવી અંદર છે, પરંતુ આ પહેલામાં 12 છે એવું અંદર નથી. તો આપણો જવાબ 3 આકૃતિ સરખી અને પેલી આકૃતિ અલગ. તો પેલી આકૃતિ અલગ છે એટલે આપણો જવાબ આવશે કેટલો? 1 આવશે. હવે 11માં 11 આકૃતિ દોરીને તમને સમજાવી દઉં છું. તો પહેલામાં ઉપરની બાજુનો જે ચીપિયો છે એનો ડાબો હાથ અંદર ગયો, બીજામાં જમણો, ત્રીજામાં જમણો અંદર ગયો અને ચોથામાં જમણો ભાગ અંદર જાય છે.
તો જ્યારે બે આકૃતિ ભેગી થાય તો ઉપરનો ભાગ એનો કયો હાથ ખાંચાની અંદર જાય છે એ જોવાનું છે. તો પહેલી આકૃતિમાં ડાબો હાથ જાય છે, બાકીના બધાને જમણો હાથ અંદર જાય છે. આપણે આમ જોતા હોય ચિત્રને, હું આજે જોઉં છું જેમ તમે મોબાઈલમાં જોવો છો, તો મોટા ભાગની આકૃતિમાં ક્યાં તો કે જમણો હાથ અંદર જાય છે, પણ આ પહેલી આકૃતિ અલગ છે એટલે એને કયો અંદર જાય છે તો આ 3 માં જમણો હાથ અંદર ગયો અને પહેલામાં ડાબો હાથ અંદર ગયો, તો એટલે આ પહેલી આકૃતિ અલગ છે. સમજાઈ ગયું? તો પહેલી આકૃતિ કેવી છે? અલગ. તો આપણો જવાબ કયો આવ્યો? 1. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણું આજે આપણે જે ભણ્યા, એક આ ભણ્યા, આ પેલું સ્વાધ્યાય ભણ્યા, એમાં કયા કયા પ્રશ્નો જોયા, બધાનો ફોટો પાડવો હોય તો પાડી લેજો, પ્રેક્ટિસ કરવા માટે કામ આવશે. તો સ્ક્રીનશોટ બધાનો પાડી લેજો. જો આ સ્વાધ્યાયનો પહેલો, બીજો ને ત્રીજો, પછી આ ચોથો, પાંચમો ને છઠ્ઠો, આનો સ્ક્રીનશોટ પાડી લેવો. પછી ચોથો, પાંચમો, છઠ્ઠો, પછી 7, 8, 9, 10 ને 11, આનો ફોટો પાડવો હોય તો પાડી લેજો. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ક્લિયર? આગળના વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં રહેજો અને પ્રેક્ટિસ કરતા રહેજો.